સમગ્ર વિશ્વ દર વર્ષે 8મી માર્ચ ના દિવસે વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ગીર સોમનાથના તાલાલા તાલુકાના જાંબુવર ગામની આદિવાસી સીધી મહિલા હીરબાઈ ઇબ્રાહીમ લોધીનાની વાત આજે સ્તક બનીને રહી છે. આ હીરબાઈની સ્ટોરી અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ બની રહી છે, તેમજ આદિવાસી મહિલાઓ ક્રાંતિ લાવનાર આ હીરબાઈ માત્ર 4 વર્ષના હતા ત્યારે તેઓની માતા ગુજરી ગયા અને 14 વર્ષની ઉંમર થઈ ત્યારે પિતાની છત્રછાયા પણ ગુમાવી. હીરબાઈને ઓલ ઇન્ડિયા રેડિયો પરથી ખેતી વિષયકમાં માહિતી મળી અને પોતાની અડધો હેક્ટર જમીન પર હીરબાઈએ કેરી નારિયેળ જેવા બાગાયતી પાકો વાવ્યા, તેમજ બાકીની જમીન પર શેરડીનું વાવેતર કર્યું અને આ કાર્ય માટે હીરબાઈએ આદિવાસી સીધી મહિલાઓને કામ પર રાખી, જેથી કરીને ગામની આદિવાસી મહિલાઓને લાકડા કાપવા ન જવું પડ્યું અને સ્વમાનભેર રોજગારી મેળવી શકી. એટલું જ નહીં, આદિવાસી બાળકો માટે એક કિન્ડર ગાર્ડન પણ શરૂ કર્યું, જે આદિવાસી સીધી બાળકો જ્ઞાન સાથે ગમત પણ કરી શકે. આવી રીતે હીરબાઈએ પોતાના પછાત સમાજ માટે એક નવો રસ્તો કંડારી દીધો. હીરબાઈને વિશ્વમાં આજે અલગ ઓળખ મળી ચૂકી છે. પોતાના આ ઉત્કૃષ્ટ કાર્ય માટે કઈ કેટલાય એવોર્ડ મેળવી ચૂકી છે. હીરબાઈ એક એવી મહિલા છે જેને આદિ માનવની જેમ લાકડા કાપી જીવન ગુજારતા પોતાના પછાત સમાજને 21મી સદીમાં લઈ જવા પોતાની સગળી તાકાત લગાવી દીધી. વર્ષોથી આદિ માનવની જેમ લાકડા કાપી ગુજરાન ચલાવતા અતિ પછાત સીધી સમાજના રાહબાર આ મહિલા બન્યા. સીધી આદિવાસી મહિલાઓ લાકડા કાપવા જતી તેમાં વન વિભાગ અને પોતાના સમાજના કેટલાક લોકો પરેશાન કરતા હતા. આ લોકોની સામે અવાજ ઉઠાવનારી મહિલા હતી આ હીરબાઈ. પોતાના સમાજની મહિલાઓ સ્વાવલંબી બને અને રોજીરોટી કમાઈ શકે તે માટે હીરબાઈએ પોતાના ખેતરમાં ફળોનો બગીચો બનાવ્યો અને પોતાના ખેતરમાં ખાતર બનાવવાની નાની ફેક્ટરી શરૂ કરી, જેમાં સેન્દ્રીય ખાતર બનાવવામાં આવતું હતું, જે ગામની મહિલાઓને પણ શીખવ્યું, જેથી આ આદિવાસી મહિલાઓ પણ કામ કરી રોજગારી રળી પોતાના પગ પર ઊભી રહી શકે. પોતાના સમાજની મહિલાઓને રૂપિયા 10ની બચતથી શરૂઆત કરાવનારી હીરબાઈના ગામમાં જાંબુરમાં આજે એક સહકારી બેંક પણ છે, જેમાં પૂરા ગામના લોકોના બચત ખાતા પણ છે. આવી રીતે મૂડીની બચત કરી પોતાનો કામ ધંધો શરૂ કરવા શીખવાનાર હીરબાઈ સીધી સમાજના લોકો આજે પણ પોતાનો કામ ધંધો કરતા થયા છે. હીરબાઈ પોતે ભણેલી ગણેલી ન હોવા છતાં શિક્ષણનું મહત્વ સમજતી હતી, એટલા માટે તેણે પોતાના ગામમાં એક સ્કૂલ પણ શરૂ કરી, જેમાં આજે સીધી સમાજના બાળકો કોમ્પ્યુટરનું શિક્ષણ મેળવી રહ્યા છે, તેમજ આ સ્કૂલમાં આદિવાસી મહિલાઓને પણ શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, જેથી સીધી સમાજની મહિલાઓ પોતાનો હિસાબ કિતાબ જાતે કરતા શીખી ગઈ છે. હીરબાઈનું સપનું છે કે ગામમાં અંગ્રેજી માધ્યમની શાળા, હાઈસ્કૂલ અને કોલેજ પણ શરૂ કરવામાં આવે, જેથી માત્ર પોતાના સમાજ જ નહીં પરંતુ દરેક સમાજની વ્યક્તિ ભણી ગણીને હોશિયાર બને, આથી દુનિયાના સાથે કદમ મિલાવી શકે. રેડિયાને બસ આ મેસેજ મારો આ મેસેજ રેડિયામાં મોટામાં મોટો પહેલો બસ મને ત્યાંથી જ વિચારધારણ આવી કે આ આમ કરે વેપારી. બસ ઝાલરટાણામાં બસ આ રેડિયોથી પછી ટીવી તો આવી તો મારે દૂરદર્શનની તો મારે મોટામાં મોટી કેસેટ છે ને મને ક્યાં ક્યાં હેઠ વિદેશમાં હેઠ ઓન લેનમાં હીરબાઈ બેનનું નામ છે. પછી મને બીજું જોઈએ હું હાલો હેઠ તો અમેરિકામાં હીરબાઈ બેનનું નામ બોલાતું હોય તો પછી બીજું હું જોઈએ. હે આગેવાની તો બધાય કરે થી આગેવાની તો બધાય કરે આગેવાની કરે કંઈ નથી થતું, આગેવાનીમાં લોહી દેવું પડે. રેડિયામાં એમ હતું કે રેડિયામાં હા જે આકાશવાણીમાં તમે ચાલુ કરો એટલે એમાં ઝાલરટાણામાં બધું આવે. રેડિયામાં એ આવે કે ખેડૂત વિકાસનો આવે, ખેડૂને લોન ચડે તી પછી ખેડૂને આપણે જે આપણે કોઈ પણ વસ્તુ લેવી હોય બી બિયારણ ચડે સારું બિયારણ વાવ એવું ખેડૂને બધું રેડિયામાં આવતું. તે પછી બેનુંના વિકાસની વાત આવે તો બેનું આવું કરે ને કોઈ પણ ગામમાં બેનુંને આવું કરે તો સરકાર છે એને સહાય આપે મંડળથી. ત્યારે 10,000 આપતા હતા એક મંડળ બનાવે તો 10,000. મૂળ દક્ષિણ આફ્રિકાના વતની આ સીધી પરિવારની ઓળખ બની ચૂકે કલ્લી વાળવાળી નિગ્રો મહિલા હીરબાઈને થોડો સમય પહેલા નિલાયતના ખાસ એવોર્ડ રિયલ હીરોથી નવાજવામાં આવે છે. તે ઉપરાંત જાનકી દેવી બજાજ પુરસ્કાર પણ હીરબાઈને આપવામાં આવે છે. તો 2002માં નેધરલેન્ડ ખાતે યોજાયેલ વુમન્સ વર્લ્ડ સમિટમાં પણ એવોર્ડ મળ્યો છે, જે ગોડફ્રે ફિલિપ્સ બ્રેવલી નેશનલ એવોર્ડ મેળવ્યો, જે આમદાની એવોર્ડ છે. આના સિવાય દુનિયા અને દેશભરમાંથી અનેક એવોર્ડ મળ્યા છે. છતાં આજે પણ હીરબાઈ પોતાના ખેતરમાં સીધી મહિલાઓ સાથે એવી રીતે કામ કરે છે જેવી રીતે પહેલા કરતી હતી.
હીરભાઈ આજે પણ સમાજ ઉત્કર્ષ માટે અવિરત પ્રયત્ન કરી રહી છે. જંગલ માં તો લાકડા જયારે કાપતી બેનું ત્યારે અહીં કોઈ સુવિધા નહોતી. આકોલવાડી ગામ છે, આકોલવાડીમાં વેસાય તો બેનું રોજગારી કમાય, ને જો આકોલવાડીમાં ના વેસાય તો સુરવા આવીને તપા કરે, પછી સુરવા ના તપાય તો પછી બીજે દિવસે આવી ને બેનું છે એ કાંઈ અમારે આંબળા. આ અભિયાનને કારણે ગીરના જંગલ નજીક રહેતા આદિવાસી સમાજને એક નવું જીવન અને ચેતના મળી છે. હીરભાઈ અત્યાર સુધીમાં કુલ મળીને 700થી વધુ મહિલાઓને પગભર કરી છે, બચતનું મૂલ્ય સમજાવ્યું છે. આથી કુલ 51 સીધી મહિલાઓનું બચત ગ્રુપ બનાવ્યું છે, જે મહિલાઓના પરિવારના દરેક સભ્યના બચત ખાતા બેંકમાં ઉપલબ્ધ છે, જેમાં જાંબુર ગામના 19 તેમજ તલાલા, સિરવાણ, હળમતિયા, જાવત્રી, સુરવા, મુરુકા, સાંગોદરા સહિત ગીર વિસ્તારની સીધી મહિલાઓના બચત ખાતા ખોલવામાં આવ્યા છે. હીરભાઈનું સ્વપ્ન છે કે માત્ર સીધી સમાજ જ નહીં પરંતુ સમગ્ર પછાત તેમજ આદિવાસી સમાજ આવી રીતે નવું જીવન મળે, સારું શિક્ષણ મળે, દરેક પછાત સમાજ પોતાના પગ પર ઉભા રહી શકે અને દુનિયાની સાથે કલમ મિલાવી શકે. આજે 70 વર્ષ જેવી ઉંમર થઈ હોવા છતાં સમાજ માટે દિન રાત કામ કરતી આ હીરભાઈને વિશ્વ મહિલા દિવસ પર સલામ. દીપક જોશી સાથે જેડએસ ટીવી ગીર સોમનાથ તાલુકો જિલ્લો ગીર સોમનાથ. હવે મહિલા મંડળમાંથી મેં 10,000ની લોન લીધી, બરાબર છે. 10,000ની લોન લીધી એટલે હવે 10,000 લોન લીધી એટલે મેં તરકી કરી ગયો, બરાબર છે. 10,000માંથી એટલે હું 2-3 લાખનો માલ લઈ લીધો. તો મહિલા મંડળમાંથી લોન લઈ આપ્યા પછી મને એમ થયું કે લોન લઈને દુકાન મંડાય તો હીરભાઈ બેને મને દોર દેવાયું કે ભાઈ રખડે તેના કરતાં 10,000ની લોન લઈ લે નહીં. 10,000ની લોન લઈ લીધી પછી મને એમ થયું કે બરાબર સારી લોન લઈને દુકાન મંડાય. પણ દુકાન માંડ્યા પછી મને એમ થઈ ગયું કે અરે ઓછી છે એમ, તો પૈસા થતા ગયા એમ વધતો ગયો મોટા. અને મારે દુકાનની અંદર 5-4 લાખનો માલ છે ને મહિલા મંડળના કરમેથી બહુ સારું છે એમ. તો બીજા માણસને પણ હું તો એમ કહું કે મહિલા મંડળમાંથી લોન લેવાય, લોન લઈને વિશ્વ કરાય ભાઈ, ધંધો કરવો, ધંધો કર્યો તો આગળ વધ્યું, રખડ્યું તો કંઈ ફાયદો નથી. એટલે મહિલા મંડળનો બહુ આભાર. ગામ મારું જાંબુર, અત્યારે હું કોલેજ કરું છું BA માં. એટલે અમારું ગામ જાંબુર, અહીંયા અમારે મહિલા છે હીરભાઈ બેન છે. તો એ અમારા મહિલા મંડળના મેમ્બર છે, મેમ્બરશીપ છે અમારા મહિલા મંડળના. તો એ અમારે બધી મહિલાઓને કામ આપે છે, રોજગાર આપે છે. એમની વાડી પર છે મહિલા મંડળનું કંઈક કારખાનાનું કામ ચાલુ છે, એવું બધું કામ હાલે છે. એના હિસાબે બધું કામ હાલે અને મહિલા જાય, બધી મહિલાને સપોર્ટ આપે, બધી મહિલાનો સપોર્ટ આપે. બીજું તમે કહો હીરભાઈ બેનથી ફાયદો તો અમારે એવું થયું કે અમારે જે આ મહિલાઓ છે એ અમારી મહિલાઓને રોજગાર મળ્યું અમારે મહિલાઓને કામ કરતા છે, બનાવી મંડળ બનાવ્યા, ઘણું બધું કર્યું છે.